હેલો દોસ્તો, સ્વાગત છે આપણી ચેનલ લાઈવ વિલેજ લાઈફ વિથ વિલેજ ટૂરમાં। દોસ્તો, જુનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકામાં ધરતીપુત્રોની આજીવિકા સમાન ગણાતી નોલી નદીમાં આજે વહેલી સવારે ધોળા પૂર આવવાથી ધરતીપુત્રો અને ગામજનોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે। સતત મુશળધાર વરસાદને કારણે ઉપરવાસથી પાણીની આવકમાં વધારો થતાં કામનાથ નદી બે કાંઠે વહી રહી છે। दोस्तों, आवा वीडियो देखवा माटे अपनी चेनल ने सब्सक्राइब करो, बेल आइकॉन दबावो। बेल आइकॉन प्रेस करवाथी तरत ज तमने वीडियो की नोटिफिकेशन मळी रहे। तेथी वीडियो ने लाइक करो, शेर करो और चेनल ने सब्सक्राइब करो।